પગ સીધો કરીને બતાવો કેટલો નીચે અડ્યો. સીધા બેસો. પગ લાંબો કરીને બતાવો કેટલો થયો. નીચે અડાડો. અરે વાહ, અડી ગયો જો. અડી ગયો નીચે. તો પછી દુખાવો થાય છે કે પગમાં? નહીં થતો ને? પગ હળવા થઈ ગયા ને? પહેલા ભારે હતા ને? પહેલા દાદો નતો ચડાતો ને? આજે ચડી ગયા ને? આરામથી ચડી ગયા જાતે એકલા.